વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલની અંદર। દૂરદર્શન ડીડી ગિરનાર પર હોમ લર્નિંગ અંતર્ગત જે કંઈ પ્રસારણ થાય છે એમાં ધોરણ 3, 4 અને 5નો જે પ્રસારણનો સમય છે એમાં ધોરણ 3નો પ્રસારણનો સમય છે 9 થી 9:30નો છે, ધોરણ 4નો પ્રસારણનો સમય છે 9:30 થી 10નો છે, ધોરણ 5નો પ્રસારણનો સમય છે 10 થી 10:30 વાગ્યાનો છે। તો આ રીતે હોમ લર્નિંગ અંતર્ગત અલગ અલગ પ્રસારણ છે દૂરદર્શન ડીડી ગિરનાર પર થાય છે। એમાં તારીખ પ્રમાણે વાત કરીએ તો 4 એપ્રિલ 2021, 4/4/2021ને રવિવારના રોજ દરેક બાળકોને રવિવારની જાહેર રજા છે। બાકી અગાઉ ન જોયેલા વિડીયોઝ છે એ પણ ચેનલ પર જોઈ શકશો અને આવનારી પરીક્ષાની તૈયારી કરતા હોય એ લોકો પણ તૈયારી કરી શકે છે, બરાબર। ત્યાર પછી ધોરણ 6, 7, 8ની વાત કરીએ તો દૂરદર્શન ડીડી ગિરનાર પર ધોરણ 6, 7, 8નો એપ્રિલ માસ મહિનાનો જે પ્રસારણનો સમય છે એમની વાત કરીએ તો ધોરણ 6નો પ્રસારણનો સમય 10:30 થી 11નો છે, ધોરણ 7નો પ્રસારણનો સમય 11:30 થી 12નો છે, ધોરણ 8નો પ્રસારણનો સમય 2:30 થી 3 વાગ્યાનો છે। તો આ રીતે હોમ લર્નિંગ અંતર્ગત અલગ અલગ એપ્રિલ મહિનાનું પ્રસારણ છે આ રીતે થતું જોવા મળે છે। અને એમાં પણ તારીખ પ્રમાણે વાત કરીએ તો 4 એપ્રિલ 2021, 4/4/2021ને રવિવારના રોજ દરેક બાળકોને જાહેર રજા છે। અને એમાં પણ જો આગળના વિડીયો જોયેલા હોય તો એ વિડીયો પણ તમે જોઈ શકશો। ઘણા બધા વિડીયોઝ છે મુકાઈ ગયા છે આ ચેનલ ઉપર પણ। તો એમાં તમારે જોવા હોય તો ઉપર પ્લેલિસ્ટમાં જજો, પ્લેલિસ્ટમાં તમને ધોરણ પ્રમાણના જુદા જુદા પ્લેલિસ્ટ જોવા મળશે અને એના આધારે એ પ્લેલિસ્ટમાં આવા વિડીયોઝ છે તમે જોઈ શકશો। અને અલગ અલગ સ્વાધ્યાય પોથીના હોય, અલગ અલગ ઘણા બધા વિડીયોઝ જોવા મળશે। ધોરણ 9, 10ની વાત કરીએ તો દૂરદર્શન ડીડી ગિરનાર પર હોમ લર્નિંગ અંતર્ગત જે કંઈ પ્રસારણ થાય છે એમાં ધોરણ 9, 10નો એપ્રિલ મહિના પ્રમાણેનો જે પ્રસારણનો સમય છે એ 12 થી 1નો છે અને ધોરણ 11, 12નો જે એપ્રિલ મહિના પ્રમાણેનો જે સમય છે એ ધોરણ 3 થી 4 વાગ્યાનો છે। તો આ રીતે એપ્રિલ મહિનાની અંદર પ્રસારણ છે એ દૂરદર્શન ડીડી ગિરનાર પર થતું હોય છે। તારીખ પ્રમાણે વાત કરીએ તો 4/4/2021 ને રવિવારના રોજ દરેક વિદ્યાર્થીઓને રવિવારની રજા છે અને સાથે વિદ્યાર્થી મિત્રોને જો નવા વિડીયોઝ છે જોવા હોય, ઘણા બધા વિડીયોઝ મૂકાઈ ગયા છે ચેનલ ઉપર, તો એ ન જોયેલા વિડીયોઝ છે એ પણ તમે જોઈ શકો છો। ઉપર ચેનલમાં જઈને પ્લેલિસ્ટમાં જજો, પ્લેલિસ્ટની અંદર તમને અલગ અલગ સ્વાધ્યાય પોથીના સાથે સ્વાધ્યાયના પ્રશ્નોત્તર, અલગ અલગ વિષય પ્રમાણેના વિડીયોઝ છે તમને જોવા મળશે। તો એ ન જોયેલા તો એ પણ તમે જોઈ લેજો, બરાબર। ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પર ક્લિક કરી દેજો। સાથે ઘણા બધા વિડીયોઝ છે મુકાઈ ગયા છે એ પણ જોતા રહેજો, બરાબર। ફરી પાછા નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી તમારી કાળજી રાખજો। થેન્ક યુ વેરી મચ એન્ડ ટેક કેર।